अरे आपने टीवी ला अपनी हाय कोई नहीं हेल्प करवानी मारो मोबाइल લઈને हाँ अपनी हालत बहुत खराब થઈ ગયેલી તો મોબાઈલ વાળાઓની ભાઈનું એક્સિડન્ટ થયેલું હતું મેં લોકોએ હેલ્પ કરી થઈ ગયો ભાઈ કોઈ નહીં મદદ કરી તમારી ગાડી પર સાઈડમાં રાખજો ને કોઈ કઈ નહીં થાય અમે તમારી મદદ કરીએ ને ઉપરવાળો અમારી મદદ કરશે આવી ગઈ બહાર આવી ગઈ મારી ગઈ ફોટો પાડ આગળ થી ફોટો પાડ ના નહીં ભાઈ તમારા હિસાબથી તો આમ તમે કાઢી દો ને હિસાબથી કાઢે તો ચાલશે આપણી હિસાબથી નહીં થાય હવે તમે તમારું કંઈ લાગ્યું ને ટેન્શન નહીં હવે ગાડી થઈ જશે એમ આવી અને એમ પડી તમને કંઈ લાગ્યું નહીં ને બસ આ ભાઈ જો આગળ બધું ધ્યાન દઈને ચક્કર હવે એ બધું છે કે આગળ આગળ પૈસા નથી પડે આ બધું આ કેરેક્ટરનો કામ છે એમને અમીલાભાઈ નીકળે ને ગાડી પીછે ભાઈ જરા निकली गाड़ी ताजन इसको काका ताजन बनाएंगे काय बता बता काय सांप डट गया जिंदा है क्या मर गया काय इधर मर गया ना वीडियो ले इसका गाड़ी लगा आज हमें मोबाइल पर यहाँ पे वहाँ पालियोल देखना काका